ઓકે બેન આપ હું અહીં મારું નામ શીતલ છે. હું 64 નંબરના હાઉસિંગ બોર્ડના મકાનમાં રહું છું. અહીંયા 12 મકાનો છે, 12 કુટુંબો રહે છે. 2 દિવસ પહેલાં અમને નોટિસ આવી હતી ખાલી કરવાની. 2 દિવસમાં અમને મકાન ખાલી કરવાનું કીધું. અમારું કહેવું એવું છે કે 2 દિવસમાં અમને મકાન કેવી રીતે મળે. અને બીજું એ કે પાણીનું કનેક્શન કાપી નાખ્યું છે ને આજે સવારે ગટરનું કનેક્શન એ કાપી નાખ્યું છે. અને એમ કહે છે કે બપોર પછી ઇલેક્ટ્રિસિટીનું કનેક્શન કાપી નાખશે અને આવીને પતરા મારી જશે. અમને મકાનો ખાલી કરવાનું કીધું છે. મારો પ્રશ્ન એ છે કે અમારે જાવું તો જાવું ક્યાં? હા, અત્યારે વરસાદ ચાલુ છે ને અમે બધાય અહીંયા મંદિરની નીચે બેઠા છીએ બધાય અને અમે રામધૂન બોલ. અમને એવું લાગે છે કે જામનગરમાં જે બિલ્ડિંગ પડી ને તે પછી અમારા પર પ્રેશર વધારી દીધું છે. અત્યાર સુધી કોઈ અમને પૂછવાય નથી આવ્યું કેમ રહીએ છીએ, અમારા મકાન કેવા છે, શું છે. અત્યાર સુધી અહીંયા કોઈ અધિકારીઓ આવ્યા નથી અને 2 જ દિવસમાં બોર્ડ મારીને ચાલ્યા ગયા છે. તો અમારો પ્રશ્ન એ છે કે હવે અમારે જાવું તો ક્યાં જવું? અમારી માગણી છે કે અમને મકાન આપો, અમે મકાનમાં રહેવા જઈએ. રાજકોટમાં ઘણા બધા મકાનો કોર્પોરેશનના ખાલી છે, અમને આપો અને પછી અમારા મકાનનું અમને બિલ્ડિંગનું રિનોવેશન કરાવી દો કાં અમને ભાડું આપો. અહીંયા બધાય મધ્યમ વર્ગ રોજ મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. માણસો જાય ક્યાં? જાય તો ગુજરાત હાઉસિંગ બોર્ડ, યુનિવર્સિટી રોડ, SNK સ્કૂલની પાછળનો આ એરિયા છે.